लाओ, आज तो बाजार में शाकभाजी लेने के लिए जाऊँ से, पर मैं अकेली कैसे जाऊँ? पहले मम्मी को ले जाती हूँ साथ में। શાકભાજી લેવા બજાર में જાવું છે, આવું છે તારે? મારે તો કઈ લાવવું નહીં, શું કામ આવું? હાલ નહીં, હવે હું એકલી જાઉં છું. બંને જણા હશું તો સારું રહેશે, વાતચીત કરતા જશું. સારું ત્યારે હાલ. કેમ આલે છે શાકભાજી? દરેકનો ભાવ 20 રૂપિયા કિલો. સારું, बैगन आलू हरी मिर्ची सब 1 किलो कर दे. ठीक से मैं तोड़ देता हूँ.